ધીમે ગરમીઓ શરૂ થઈ રહી છે તો હવે હર વ્યક્તિઓને ઠંડુ ઠંડુ પીવાની, ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થશે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં જુદી જુદી 4 પ્રકારની સમર સ્પેશિયલ વેરાયટી શેર થશે, જે એકદમ ઓછા ખર્ચે અને બિના ઝંઝટ ઝટપટ બની જશે અને હર વ્યક્તિને પસંદ આવશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો પહેલી વેરાયટી બનાવીશું લસ્સી. લસ્સી બનાવવા માટે આપણે એક તપેલું લીધું છે અને જેના ઉપર એક ચાળણી રાખી અને ઉપર કોટનનું કપડું પાથરી દેશું. તમે અહીંયા કોટનનો રૂમાલ પણ પાથરી શકો છો. અને હવે તેની ઉપર 2 કપ જેટલું આપણે દહીં રાખીશું અને તેને નીતારીશું. દહીંમાં પાણી હોય છે ને, તો લસ્સી બનાવતી વખતે તેના સ્મૂધ ટેક્સચર માટે તેને નીતારવું જરૂરી છે. અને દહીં ઓછું ખાટું હોય તેવું ઉપયોગમાં લેવું, જેથી આપણે મીઠાશ ઓછી ઉમેરવી પડે અને નેચરલ ટેસ્ટ આપી શકીએ. હવે આ રીતે આપણે કપડું ભેગું કરી અને નીતારવા માટે રાખવાનું છે. તો પહેલાં તો આ રીતે આપણે થોડું પાણી જેટલું નીતરે તેટલું નીતારવાનું, અને એક્સ્ટ્રા કોઈ દહીંમાં વધારાનું પાણી છે તેને નીતારવામાં થોડો સમય લાગે છે. તો આ રીતે પોટલી જેવું વાળી અને ઉપર વજન રાખી દઈશું અને પછી 10-15 મિનિટ માટે આ પોટલીને છોડી દઈશું, જેથી એક્સ્ટ્રા પાણી હશે ને તે નીતરી જશે. તો મેં લગભગ 10 મિનિટ માટે આ વેરાયટીને ફ્રીઝમાં રાખી દીધી હતી અને અત્યારે આટલું પાણી નીતરી ગયું છે. આ પાણીને તમે છાશ બનાવવાના ઉપયોગમાં લઈ શકો છો અથવા કઢી બનાવવાના ઉપયોગમાં પણ લઈ શકો છો. અને હવે આપણે રૂમાલને ખોલીને પણ ચેક કરવાનું છે કે તેનું જે ટેક્સચર છે તે કેવું આવ્યું છે. આપણે શ્રીખંડ બનાવીએ અને જે મસ્કો તૈયાર કરીએ ને ત્યાં સુધી નથી નીતારવાનું, માત્ર 10-15 મિનિટ જ નીતારવાનું છે, જેથી વધારાનું એક્સ્ટ્રા પાણી હોય તે નીતરી જાય. અત્યારે આ રીતે મસ્કા જેવું તૈયાર થઈ ગયું છે. જો તમે ટેક્સચર જુઓ. હવે આપણે મિક્સર જારમાં લગભગ 1/4 કપ જેટલી મિશ્રી ઉમેરીશું. તમારું દહીં જેટલું ખાટું હોય તેટલી મીઠાશ ઉમેરવી અને સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે દળી લઈશું આપણે આ મિશ્રીને. જોકે મિશ્રીનો ઉપયોગ કરવાથી બોડીમાં નુકસાન નથી થતા જેટલા આપણે શુગરનો ઉપયોગ કરવાથી થાય છે. તો બને તો મિશ્રીનો ઉપયોગ કરજો. થોડા હું અહીંયા કેસરના ધાગા લઉં છું અને જેને પલાળવા માટે થોડું દૂધ ઉમેરું છું, 1-2 ચમચી જેટલું. જોકે કેસર ઉમેરવું ઓપ્શનલ છે. અને હવે આપણે જે આપણો મસ્કો તૈયાર કર્યો છે ને તેને એક બાઉલમાં લઈ લઈશું. આ પ્રોસેસથી એકવાર લસ્સી તૈયાર કરજો, ખૂબ જ ટેસ્ટફુલ બનશે અને બહાર કરતાં વધુ સારી બનશે ઓછા ખર્ચે. હવે આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવીશું જ્યાં સુધી તેનું જે ટેક્સચર છે એકદમ સ્મૂધ તૈયાર ના થાય ત્યાં સુધી. અત્યારે તમે જોઈ શકો છો એકદમ ટેક્સચર એનું સ્મૂધ આવી ગયું છે. જો છે ને પરફેક્ટ કન્સિસ્ટન્સી. આ રીતે ચમચો હું નીચેની તરફ વાળું તો પણ નીચે બિલકુલ સરતું નથી, ચમચામાં ચીપકી ગયું છે, મતલબ એકદમ ટેક્સચર પરફેક્ટ છે. હવે બીજા એક બાઉલમાં આપણે દળેલી જે સાકર છે તેને ઉપયોગમાં લઈ લેશું. સાથે અડધા કપ જેટલું સાદું દૂધ ઉમેરીશું. અને હવે 1 ચમચી જેટલું માખણનો ઉપયોગ કરીશું. તમે માખણને સ્કીપ કરી શકો છો, બટ આ રીતે એકવાર લસ્સી બનાવજો. રાજસ્થાનના જોધપુરમાં જે ફેમસ લસ્સી મળે છે ને તે આ જ રીતે બનતી રહેલી છે અને મેં તે જ ટેસ્ટ આપવાની તમને કોશિશ કરી છે. હવે આ બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા બાદ આપણો જે આ સ્મૂધ કન્સિસ્ટન્સીવાળું જે દહીં છે તે ઉમેરી દઈશું અને પછી આ રીતે આપણે ચલાવી દઈશું. આપણે અહીંયા મિક્સરનો ઉપયોગ નહીં કરીએ, બ્લેન્ડરનો, બીટરનો ઉપયોગ નહીં કરીએ, માત્ર આ રીતે ઝેણીનો ઉપયોગ કરશું એકદમ સરસ ટેસ્ટ આપવા માટે. હવે કેસરવાળું દૂધ છે તે પણ ઉમેરી દઈશું અને મારી પાસે જે લસ્સી હોય તેની ફ્લેવર છે. લસ્સીની ફ્લેવર ઉમેરવી ઓપ્શનલ છે, પણ મારી પાસે પડેલી છે તો હું લગભગ 2-3 ડ્રોપ્સ જેટલું ઉમેરી દઉં છું, જેથી એકદમ સરસ મજાની ફ્લેવર આવે. અને હવે આ રીતે આપણે ચલાવી દઈશું. જો કે તમારી પાસે લસ્સીની ફ્લેવર ના હોય તો તમે થોડું વેનીલા એસેન્સ અથવા તો રોઝ વોટરનો ઉપયોગ પણ કરી શકો છો. જો કે કેસરની ફ્લેવર તો આમાં આપણે આપેલી જ છે. અને કાંઈ ના હોય તો એલચીની ફ્લેવર આપવા માટે એલચી પાવડર ઉપયોગમાં લઈ શકો છો. હવે તૈયાર થયેલી લસ્સીનું ટેક્સચર તમે જુઓ, આરામથી ચમચાની પાછળ એક પ્રિન્ટ થઈ જાય છે, મતલબ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં લસ્સી તૈયાર છે. હવે અહીંયા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, અધરવાઇઝ સ્કીપ કરી શકો છો. અને આ લસ્સીને ઠંડી ઠંડી તમે સર્વ કરી શકો છો. હું તો માટલામાં સર્વ કરી રહી છું, કારણ કે માટલાની લસ્સી હેલ્થ માટે સારી પણ હોય છે અને પીવામાં એક સારી ફિલિંગ્સ પણ આવે છે. આ રીતે ઉપરથી થોડું માખણ, થોડા કેસરના ધાગા, પિસ્તા
ગાર્નિશ કરી અને હવે હું સર્વ કરી રહી છું. કેવી લાગી તમને લસ્સીની રેસિપી કોમેન્ટમાં ફીડબેક જરૂર બતાવજો. હવે બનાવીશું ગોલા. જો તમારી પાસે ઘરે ગોલાનું મશીન નથી તો કઈ રીતે બનાવી શકો તે પણ હું તમને બતાવીશ. હવે સિરપ તૈયાર કરવા માટે 1 કપ જેટલી સાકરનો ઉપયોગ કર્યો છે. તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, બટ સાકરનો ઉપયોગ કરવાથી તમારા બાળકોને ડેલી તમે ગોલા ખવડાવશો તો પણ તેને નુકસાન ના થાય તે હેતુથી મેં સાકરનો ઉપયોગ કર્યો છે. અને ઘરે બનાવતા હોય તો ઈચ્છા મુજબ હેલ્ધી વસ્તુ તૈયાર થઈ શકે. સાથે આપણે 1/3 કપ જેટલું પાણી ઉમેરી અને હવે ચલાવીશું અને આપણી સાકરને ઓગાળીશું. અહીંયા કોઈ તારવાળી ચાસણી નથી બનાવવાની, માત્ર તેલ જેવી ચીકણી આપણી ચાસણી તૈયાર થાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો એકવાર આપણે ચેક કરી લઈએ. અત્યારે જો આ રીતે હું ચેક કરું ને તો તાર નથી બનતો, બસ તેલ જેવી ચીકણી આપણી ચાસણી મને દેખાય છે. તો હવે આપણે ચપટીક જેટલું નમક ઉમેરશું, જો કે સારા સ્વાદ માટે. ન ઉમેરવું હોય તો ઓપ્શનલ છે. અને 2-3 ટીપા જેટલા લીંબુનો રસ ઉમેરવાથી આપણી સિરપ છે તે જામશે નહીં અને જે ખાંડના ક્રિસ્ટલાઇઝેશન થઈ જાય છે, ખાંડના દાણા થઈ જતા હોય ઘણીવાર ચાસણીમાં, તો એ ના થાય તે માટે. હવે આ રીતે ચલાવી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી તેને ઠંડી કરી લેશું. અને 3 કલરની સિરપ બનાવવા માટે 3 બાઉલમાં હું આ સિરપને લઈ રહી છું અને હવે હું ફ્લેવર સાથે મારી પાસે કલર છે તેને ઉમેરી રહી છું. પહેલામાં રોઝ કલર વિથ ફ્લેવર, બીજામાં ઓરેન્જ કલર વિથ ફ્લેવર એન્ડ થર્ડમાં ખસ ફ્લેવર વિથ કલર ઉમેરી રહી છું. તમારી પાસે ફ્લેવર ના હોય તો માત્ર કલરનો ઉપયોગ કરી શકો છો, બટ મારી પાસે ફ્લેવર વિથ કલર છે તો ઉમેરી રહી છું અને ચોઈસ પ્રમાણે કલરનો ઉપયોગ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દેશું અને આ સિરપને એકદમ ઠંડી કરી તમે એરટાઇટ બોક્સમાં ભરી ફ્રીઝમાં રાખીને એની ટાઈમ યુઝ કરી શકો છો. કોઈ જ પ્રોબ્લેમ થવાનો નથી. હવે મારી પાસે ગોલા બનાવવાનું બરફનું મશીન છે તો હું પહેલાં તમને એમાં બતાવી રહી છું. અને જો આ ટાઈપનું મશીન ઘરમાં ના હોય, જો કે હોવું મુશ્કેલ છે, તો તમે આ રીતે મિક્સર જારનો ઉપયોગ કરી શકો છો. તમારે નાના જે બરફના ટુકડા હોય તે 10-12 ટુકડા તમારે મિક્સરના ગ્રાઇન્ડર જારમાં ઉમેરવાના અને પછી મિક્સરને ચાલુ બંધ કરીને તમારે બરફને દળવાનો. તો જેવું મશીનમાં દળેલો હોય ને બરફ તેવો જ એકદમ ટેક્સચરવાળો કલરવાળો તૈયાર થઈ જશે. અત્યારે જો એકદમ કેવો વ્હાઇટ કલરનો અને એકદમ નાનું પીસાઈ ગયું છે. જો આ રીતે ગોલ્ડ રાઉન્ડ પણ ગોલો બની જાય છે. તો તૈયાર થયેલા પીસેલા બરફને તમે એક વાટકામાં લઈ અને દબાવીને ગોળ રાઉન્ડ તૈયાર કરી શકો છો. મશીન વગર પણ ઘરે ગોલા તૈયાર થઈ શકે છે. હવે તૈયાર કરેલા આપણા ગોલા ઉપર આપણે તૈયાર કરેલી સિરપ લગાવી દઈશું. અને જો તમારે એકદમ માવા, મલાઈ, આઈસ્ક્રીમ, ડ્રાયફ્રૂટ સાથેના ગોલા જો ઘરે તૈયાર કરવા હોય, જે બહાર એકદમ મોંઘા ગોલા મળે છે તેવા તૈયાર કરવા હોય તો ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે તૈયાર કરી શકો છો. એ રેસીપી પણ મેં ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે. હવે આપણે બનાવીશું એકદમ ઓછા ખર્ચે અને એકદમ મોંમાં જતા ઓગળી જાય તેવી સોફ્ટ અને એકદમ દાણેદાર માવા મટકા ગુલ્ફીની રેસીપી. તો જેમના માટે આપણે દૂધ ગરમ થવા માટે રાખીશું અને આ દૂધ અડધા લીટર જેટલું છે. બને તો ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરવો જેથી ટેક્સચર થોડું સારું આપી શકીએ. અને હવે 2-3 ઉફાણ આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો હવે આપણે મીઠાશ ઉમેરવાની છે. તમે અહીંયા સાકર ઉમેરી શકો છો. અત્યારે મારી પાસે સાકર નથી તો 5 ચમચી જેટલી હું ખાંડ ઉમેરી રહી છું. અને થોડા સારા કલર માટે હું પીળો કલર ઉમેરું છું, જોકે ઉમેરવું ઓપ્શનલ છે. 2-3 ડ્રોપ્સ જેટલું. અને હવે ફરીથી મિક્સ કરશું અને 1-2 ઉફાણ સુધી આપણે ઉકાળશું, જેથી ખાંડ આપણી સરસ મજાની ઓગળી જાય અને દૂધ સાથે મિક્સ થઈ જાય. આજે આપણે જે ગુલ્ફી બનાવીએ છીએ ને તેમાં કોઈ પણ પ્રકારના પાવડરની જરૂર નથી. આપણે એકદમ ઓછા ખર્ચે, ઓછી ઝંઝટે, એકદમ સારા ટેક્સચર અને સારા ટેસ્ટ સાથે માવા મલાઈ ગુલ્ફીનો જે ટેસ્ટ હોય તે આપવા માટે ઉપયોગ કરીશું આ રીતે રસ્ક, જેને આપણે ટોસપટ્ટી કહીએ છીએ, બ્રેડ કહીએ છીએ તે. હું અહીંયા લગભગ 5-6 નંગ જેટલી આ ગરમ દૂધમાં બ્રેડ ઉમેરી રહી છું. અને બ્રેડ ઉમેર્યા બાદ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને બંધ ગેસની ફ્લેમ પર આપણી આ બ્રેડને થોડીવાર માટે ચલાવીશું ને તો ગરમ દૂધમાં એકદમ ઓગળી જશે. અને પછી આ ગરમ દૂધ એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી કંઈ કરવાનું નથી, સાઈડ પર રાખી દેવાનું છે બસ. તો ગેસની ફ્લેમ પરથી નીચે ઉતારી લેશું. એકદમ ઠંડુ થઈ ગયું છે. જો હાથને ટચ કરતાં બિલકુલ ગરમ નથી.
આટલું ઠંડુ થઈ જાય પછી મિક્સર જારમાં ઉમેરી દેશું અને એકદમ માવા જેવો ટેસ્ટ આપવા માટે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરશું. જોકે કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં 10 રૂપિયા જેટલી ઓછી કિંમતમાં તમને મિલ્ક પાવડર મળી જશે, જેમાં 2-3 ચમચી જેટલો પાવડર હોય જ છે, તો તમે 1 પેકેટ ઉમેરી શકો છો અને પછી આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું તો એકદમ માવા મલાઈ જેવો ટેસ્ટ આપશે. જોકે મિલ્ક પાવડર ઉમેરવો ઓપ્શનલ છે. તો આ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા બાદ તમે ટેક્સચર જુઓ, એકદમ થિકસેક જેવો આવી ગયો છે. જોકે આ રીતે પી પણ શકો છો તમે. બટ આપણે ગુલ્ફી બનાવવાના છીએ, તો આ ટેક્સચરને આપણે જે માવા મટકા ગુલ્ફી બનાવવા માટેના મોલ્ડ હોય તેમાં ભરશું. તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો તમે કાચનો, સ્ટીલનો કે ડિસ્પોઝેબલ ગ્લાસનો ઉપયોગ કરી શકો છો. મારી પાસે મોલ્ડ છે તો હું આ રીતે મોલ્ડ ભરી દઉં છું. હવે આપણા આ મોલ્ડને 8-10 કલાક માટે ફ્રીઝરમાં રાખી દઈશું, જેથી સરસ મજાની ગુલ્ફી જામી જાય. તો લગભગ 8-10 કલાક પછી હું તમને બતાવી રહી છું કે ગુલ્ફી જામી ગઈ છે. તો તેને ડિમોલ્ડ કરવા માટે આપણે સાદા પાણીમાં 1-2 વાર આ રીતે ફેરવશું અથવા ડુબાડી દેશું, જેથી આરામથી ડિમોલ્ડ થઈ જાય. અને પાણીમાં આ રીતે ફેરવ્યા બાદ બંને હાથની હથેળીથી આપણે ઘસશું, રબ કરશું જો આ રીતે, જેથી અંદરની ગુલ્ફીને બહાર કાઢવી સરળ રહે. અને હવે જે સ્ટીક તમારે ઉપયોગમાં લેવી હોય તે સ્ટીકને આ રીતે લગાવી અને પછી ગોળ ગોળ તમારે ફેરવતું જવાનું અને બહારની તરફ આપણી ગુલ્ફીને ખેંચતું જવાનું. તો ગુલ્ફી અંદર તૂટશે પણ નહીં અને આરામથી બહાર નીકળી જશે. તો બહાર નીકળેલી ગુલ્ફીનું ટેક્સચર તમે જુઓ, લુક પણ તમે જુઓ. મોઢામાં પાણી આવી ગયું ને ગાઈસ, મને પણ પાણી આવી ગયું. હવે આપણે તેને સજાવી દઈશું ગુલાબની પંખુડી અને પિસ્તાથી. હું આ રીતે કટ કરીને તમને બતાવું તો આરામથી કટ થઈ જાય છે, મતલબ ગુલ્ફી ખાવામાં એકદમ સોફ્ટ છે. આ રીતે ટેક્સચર જોતાં એકદમ દાણેદાર છે. જો આના ઉપરથી તમે સમજી શકશો કે ગુલ્ફી એકદમ ખાવામાં સોફ્ટ તૈયાર થઈ છે. તો છે ને એકદમ કોઈપણ પ્રકારના પાવડરના ઉપયોગ વગર બિના ઝંઝટ તૈયાર થયેલી માવા મટકા ગુલ્ફીની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. અને હવે બનાવીશું શેરડીના ઉપયોગ વગર શેરડી જેવો જ એકદમ સરસ મજાનો ટેસ્ટી રસ અથવા જ્યુસ. તો જેમના માટે મિક્સર જારમાં 1/3 કપ જેટલો ગોળ લેશું. સાથે અડધા કપ જેટલું પાણી ઉપયોગમાં લેશું અને લગભગ 1 થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો, જેને આ રીતે ઘસીને ઉપયોગમાં લેશું. આદુ થોડું ઓછું પણ ઉમેરી શકાય, પણ થોડું આ રીતે ઉમેરવાથી રસનો ટેસ્ટ સારો આવશે. અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. वन-4 ટીસ્પૂન જેટલા કાળા તીખા ઉમેરવા ઓપ્શનલ છે. 1/4 ટીસ્પૂન જેટલો ફુદીના પાવડર, જો કે તમે ફ્રેશ ફુદીનાના પત્તા 8-10 જેટલા ઉમેરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને ચપટીક જેટલું નમક. લગભગ 8-10 ટુકડા બરફના. જેટલો વધારે બરફ તેટલો સરસ શેરડીનો રસ તૈયાર થશે. મિત્રો, શેરડી વગર શેરડીનો રસ ઘરે તૈયાર કરીને પીવો હોય ને તો આનાથી વિશેષ બીજી મેથડ મને નથી લાગતી. એકવાર ટ્રાય કરવા જેવી રેસીપી છે, તમે ટ્રાય કરજો. હવે આપણે સરસ મજાનું ગ્રાઇન્ડ કરી લેશું, જેથી એકદમ સરસ મજાનો રસ તૈયાર થઈ જાય. અને આપણો તૈયાર થયેલો રસ એકવાર ગાળી લેશું, જેથી કોઈ મોટા ટુકડા હોય તો બહાર નીકળી જાય. તમે અત્યારે જોઈ શકો છો કલર ઉપરથી કે શેરડીના રસને પણ ટક્કર મારે તેવો કલર આવ્યો છે અને લુક આવ્યો છે. એકવાર આ રીતે બનાવી ટેસ્ટ કરવા જેવો છે. જો એકવાર ટેસ્ટ કર્યો તો વારંવાર કરશો, એ પણ મને ખાતરી છે. કેવી લાગી સમર સ્પેશિયલ આજની 4 રેસીપી કોમેન્ટમાં ફીડબેક જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.